हेलो फ्रेंड्स, आज આપણે રાંધણછટ સ્પેશિયલ મીઠા કે ગળિયા થેપલા બનાવીશું, જે તમે બનાવી અને 2 થી 3 દિવસ સુધી ખાઈ શકો છો। તો એના માટે સૌપ્રથમ આપણે ગોળનું પાણી કરવાનું છે। તો એના માટે એક તપેલીમાં અડધો કપ જેટલો ગોળ લીધો છે અને એમાં ગોળ જેટલું એટલે કે અડધો કપ જેટલું પાણી એડ કરીશું। હવે ગોળ પાણીમાં સરસ મિક્સ થઈ જાય માટે એને ગરમ કરી લઈશું। તો અહીં ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગોળ અને પાણીની તપેલી મૂકી એને ચલાવતા જઈ અને બધો ગોળ મેલ્ટ કરી લઈશું। જો તમારો ગોળ ઢીલો હોય અને ગરમ કર્યા વગર હાથની મદદથી પાણીમાં સરસ ઓગળી જતો હોય તો તમે એ પણ કરી શકો છો। અહીં મેં થોડો સફેદ ગોળ લીધો છે એટલે થેપલા સફેદ થશે। જો તમે દેશી બ્રાઉન ગોળ યુઝ કરતા હોય તો થેપલા સહેજ ડાર્ક કલરના થશે। તો અહીં બધો ગોળ ઓગળી ગયો છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। હવે અહીં એક મોટા વાસણમાં 2 કપ જેટલો ઘઉંનો ઝીણો એટલે કે રોટલીનો લોટ લેશું। હવે એમાં ચપટી વરિયાળી એડ કરીશું। આ એડ કરવી ટોટલી ઓપ્શનલ છે, પણ મીઠા થેપલામાં એનો સ્વાદ એકદમ સરસ આવે છે। હવે ચપટી મીઠું એડ કરીશું અને એમાં અડધી ચમચી જેટલું ઘીનું મોણ એડ કરીશું। તમે તેલનું મોણ પણ એડ કરી શકો છો। હવે મોણને લોટમાં સારી રીતે મિક્સ કરી દઈએ। બધી વસ્તુ એકવાર સારી રીતે મિક્સ કર્યા બાદ આપણે જે ગોળનું પાણી તૈયાર કરેલ છે તેનાથી લોટ બાંધવાનો છે। તો ગોળમાં ઘણી બધી અશુદ્ધિઓ હોય છે માટે આપણે આ પાણી ગાળીને યુઝ કરીશું। પહેલાં થોડુંક પાણી એડ કરી અને લોટ સાથે મિક્સ કરી દઈશું। આપણે જે તીખા થેપલા બનાવીએ છીએ એની કમ્પેરમાં આ થેપલા વણવા થોડા મુશ્કેલ છે માટે આનો લોટ થોડો સોફ્ટ બાંધવાનો છે અને લોટને સોફ્ટ બાંધવા માટે હજી થોડું વધારે પાણી એડ કરીશું। અહીં તમે સ્વાદ મુજબ ગોળની ક્વોન્ટિટી વધારી કે ઘટાડી શકો છો। આ થેપલા જનરલી રાંધણછઠના દિવસે બનાવતા હોય છે અને તે છઠ અને સાતમ એમ 2 દિવસ ખવાતા હોય છે। તીખા થેપલાની સાથે આ થેપલા ખાવાની બહુ મજા આવે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો। તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ બંધાઈ ગયો છે। તો હવે એને માત્ર 5 મિનિટ માટે રેસ્ટ આપવા માટે ઢાંકીને રાખી દઈશું। તો હવે 5 મિનિટ બાદ ઢાંકણ ખોલી અને બાંધેલા લોટ ઉપર થોડું તેલનું મોણ નાખી અને લોટને સરસ મસળી લઈશું એટલે થેપલા સારી રીતે વણી શકાય। તો હવે એમાંથી આપણે રોટલીના સાઇઝનો લુઓ કરી લઈશું અને એને વણવા માટે પાટલા પર લઈ લઈશું। જો જરૂર પડે તો તમે કોરા લોટમાં આ રીતે ડસ્ટ કરી શકો છો। હવે આમાંથી રોટલીના સાઇઝનું આપણે થેપલું બનાવી લઈશું। જો તમારો લોટ થોડો પણ કઠણ બંધાયો હશે તો તમારી થેપલાની કોર ફાટી જશે અને થેપલું સરખું નહીં વણાય। તો બધા થેપલાને એકસરખી સાઇઝના બનાવવા માટે હું અહીં રોટલીના સાઇઝનું ઢાંકણ લઈ અને એને થેપલા પર મૂકી શેપ આપી દઈશ। ત્યારબાદ વધારાના લોટને દૂર કરી દઈશ। જો તમારું થેપલું ફાટતું હોય તો તમે આ રીતે બધા થેપલા બનાવી શકો છો। તો હવે આ જ પ્રોસેસથી આપણે બાકીના બધા થેપલા વણી લઈશું અને એને શેકવા માટે લઈ લઈશું। ફ્રેન્ડ્સ, જો તમે મારી રાંધણછટ સ્પેશિયલ નાસ્તાની રેસીપી ન જોઈ હોય તો એના વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। સાથે જ તમને મારી ચેનલમાં બધા વિડીયો મળી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। હવે આપણે આ થેપલાને શેકવા માટે લઈ લઈશું। તો એના માટે મેં એક નોનસ્ટિક પેનને મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખી હતી। એમાં થેપલું એડ કરી અને એક બાજુથી આપણે ડિઝાઇન પડવા દઈશું। ત્યારબાદ એને પલટાવી અને બીજી બાજુ થોડું ઘી લગાવી દઈશું। અહીં મીઠા થેપલા હંમેશા ઘીમાં શેકવામાં આવે છે, પણ તમે ચાહો તો એને તેલમાં પણ શેકી શકો છો। હવે એ જ રીતે બીજી બાજુ પણ એમાં થોડું ઘી લગાવી દઈશું। બંને બાજુ સરસ ડિઝાઇન પડી જાય ત્યારબાદ આપણે થેપલાને બહાર લઈ લઈશું અને ગરમ ગરમ થેપલામાં જ ઘી લગાડી દઈશું। આ જ પ્રોસેસથી મીડિયમ ફ્લેમ પર બાકીના બધા થેપલાને આપણે શેકી લઈશું। ફ્રેન્ડ્સ, તમને આવી ગુજરાતી અને કાઠિયાવાડી રેસીપી જોવી ગમતી હોય તો અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। મળીએ એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કુક હેલ્ધી।